રામ જોવા હાલી રે સીતા જોવા હાલી રે અયોધ્યા ધામમાં. રામ જોવા હાલી રે સીતા જોવા હાલી રે અયોધ્યા ધામમાં. રામ જોવા હાલી રે સીતા જોવા હાલી રે અયોધ્યા ધામમાં. સાબરી બનીને અયોધ્યામાં આવી આંગળીયા લીપાવો રે ફૂલડા વેરાવો રે અયોધ્યા ધામમાં. આંગળીયા લીપાવો અરે ફૂલડા વેરાવો રે અયોધ્યા ધામમાં. રામ જોવા હાલી રે સીતા જોવા હાલી રે અયોધ્યા ધામમાં. સાબરી બનીને હું તો બોર વીણી આવી સાબરી બનીને હું તો બોર વીણી આવી. રામને ખવરાવ્યા રે લક્ષ્મણને ખવરાવ્યા રે અયોધ્યા ધામમાં. જીવન જોવા હાલી રે અયોધ્યા ધામમાં. સરયુ કિનારે લાખ લાખ દીવડા આરતી ઉતારું રે દીવડા પ્રગટાવું રે અયોધ્યા ધામમાં. રામ જોવા હાલી રે સીતા જોવા હાલી રે અયોધ્યા ધામમાં. રામ જોવા હાલી રે સીતા જોવા હાલી રે અયોધ્યા ધામમાં. અયોધ્યાની શેરીએ રામ રામ પોકારું અયોધ્યાની શેરીએ રામ રામ પોકારું. ભક્તો બોલાવું રે મંડળ તેડાવું રે ભજન ગવરાવું રે અયોધ્યા ધામમાં. રામ જોવા હાલી રે સીતા જોવા હાલી રે અયોધ્યા ધામમાં. રામ જોવા સીતા જોવા હાલી રે અયોધ્યા ધામમાં. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. બાલકૃષ્ણ લાલ કી જય. ભોળાનાથની જય. રામ લક્ષ્મણ જાનકી જય. બોલો હનુમાન કી જય. તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર કહેજો. મને તો ખબર પડી ગઈ હતી કે બા ક્યાંક જવાના છે એટલે હું એમના ખોળામાંથી નીચે જ નહોતી ઉતરતી. મને પણ બા સાથે જવું હતું એટલે થોડા મસ્કા મારતી હતી. પણ ત્યાં નાના બાળકોને લઈ જવાય નહીં ને એટલે મેં બાને કહ્યું બા જલ્દી પાછા આવજો અને મારા માટે કંઈક લઈને આવજો. પછી તો મને ઊંઘ આવતી હતી એટલે માસી મને હિંચકા નાખતા હતા. આખા ઝૂલામાં હું એકલી જ ઝૂલું કોઈને બેસવા જ ન દઉં. આખરે ઝૂલતા ઝૂલતા મને મીઠી ઊંઘ આવી ગઈ. આખા ઝૂલાની માલકીન બનીને સૂઈ ગઈ.
close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on we'll go, through the wastelands, through the highways, and on we'll go. શરૂ થઈ રીંગણાનો ઓળો બનતો હતો આખરે સરસ રસોઈ તૈયાર થઈ ગઈ અને બધા જમવા બેઠા જુઓ ફ્રેન્ડ્સ આજનું આપણું જમવાનું હવે આવો મારી પાઠશાળામાં આજે હું તમને ઊંધી ચોપડી રાખીને ભણાવતા શીખવાડું છું મારી આ મસ્તીઓ જુઓ બસ ફ્રેન્ડ્સ આજનો દિવસ આમ જ હસતા રમતા અને મસ્તીઓ કરતા પૂરો થયો